સુપર ફાસ્ટ માં સમાચારોમાં નજર કરીએ. સૌપ્રથમ રાજકોટથી સમાચાર આવી રહ્યા છે. રાજકોટના ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 4.1 ની તીવ્રતાનો આંચકો આવ્યો છે. 3:39 મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો છે. કેન્દ્ર બિંદુ ઉપલેટાથી 25 કિલોમીટર દૂર છે. ઉપલેટા જેતપુરમાં અનુભવ થયો આંચકાનો. રાજ્યની 8 બેઠકની પેટાચૂંટણીનો કાર્યક્રમ જાહેર. 3 નવેમ્બરે 8 બેઠકો પર મતદાન થશે. 10 નવેમ્બરે 8 બેઠકો માટે મતગણતરી. 9 ઓક્ટોબરે જાહેરનામું બહાર પડાશે. 16 ઓક્ટોબરથી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ તો 19 ઓક્ટોબરે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ. તમામ બેઠકો પર ભાજપ જીત મેળવશે તેવું નીતિન પટેલનું નિવેદન. ભાજપ પેટાચૂંટણી લડવા તૈયાર હોવાનું ડેપ્યુટી સીએમ નીતિન પટેલે જણાવ્યું. તો સાથે કોંગ્રેસમાં જૂથવાદ હોવાની પણ પ્રતિક્રિયા આપી. ભાજપ કોને ટિકિટ આપે હજુ નક્કી નથી, પરંતુ જે પણ વિચારધારા સાથે જોડાયેલા હોવાનું ટિકિટ આપવામાં કહેવામાં આવ્યું છે. સી આર પાટીલનું આ અંગે નિવેદન આવ્યું છે. પેટાચૂંટણી લઈને News18 સમક્ષ આપ્યું નિવેદન. પેટાચૂંટણી મામલે ભાજપના પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજાનો દાવો. 8-8 ચૂંટણી પર ભાજપની જીત થશે તેવો દાવો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનો પેટાચૂંટણીમાં કોંગ્રેસની જીતનો દાવો. જે તે વિસ્તારના મતદારો ફરી કોંગ્રેસને જ મત આપશે અને 8-8 બેઠકો પર કોંગ્રેસનો જ વિજય થશે તેવો દાવો. પેટાચૂંટણીની જાહેરાત અંગે કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાનું નિવેદન. કહ્યું ચૂંટણી પંચનો નિર્ણય આવકાર્ય. કોરોના કાળમાં સૌ કોઈ માર્ગદર્શિકા જાળવે તે જરૂરી. 8 વિધાનસભા બેઠકોની પેટાચૂંટણી સાથે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાય તેવા એંધાણ. નવેમ્બર ડિસેમ્બરમાં રાજ્યની સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીના પડઘમ ભાગશે. 6 મહિકા ઉપરાંત 31 જિલ્લા પંચાયત, 231 તાલુકા પંચાયત તથા 54 નગરપાલિકા બેઠકો પર સામાન્ય ચૂંટણી યોજાશે, જેમાં કરોડો મતદારો કરે છે મતદાન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેર કરી ગાઇડલાઇનનો થશે અમલ. 2015માં તમામ 6 મહાનગરપાલિકાઓ પર ભાજપે કર્યો હતો કબજો. બનાસડેરીની ચૂંટણીમાં 9 બેઠકો પર ઉમેદવારો બિનહરીફ. સંતલપુર બેઠક પર પતિ પત્ની ઉમેદવાર હોવાથી બિનહરીફ, તો રાધનપુરથી શંકર ચૌધરી બિનહરીફ. બનાસડેરીની ચૂંટણીમાં ફોર્મ ભરવાનો આજે હતો અંતિમ દિવસ. 19મીએ મતદાન થશે તો 20મીએ જાહેર થશે પરિણામ. રાજ્યમાં પેટાચૂંટણી માટે કોંગ્રેસની તૈયારી. નિરીક્ષકો સાથે પ્રભારી સાતવની બેઠક. અમદાવાદમાં યોજાઈ નિરીક્ષકો સાથે બેઠક. ગઢડાના ઇન્ચાર્જ સાથે આગેવાનોની બેઠક. બેઠકમાં રાજીવ સાતવ, અમિત ચાવડા રહ્યા હાજર. હાર્દિક પટેલ, શૈલેષ પરમાર પણ હાજર. પ્રવીણ મારુએ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતા બેઠક ખાલી. 25થી વધુ નેતાઓ ગઢડા બેઠક માટે કરી છે દાવેદારી. પ્રદેશ કોંગ્રેસનું માળખું હાલ જાહેર નહીં થાય. પ્રદેશ પ્રભારી રાજીવ સાતવનું નિવેદન. કયું સંગઠનનું માળખું તૈયાર રખાયું છે? પેટાચૂંટણી બાદ માળખાની જાહેરાત થશે. હવે જિલ્લા અને તાલુકાના માળખા પર કામ. રાજ્યમાં કોરોનાના વધુ 1404 નવા કેસ નોંધાયા. 12 લોકોના મૃત્યુ થયા. રાજ્યમાં કોરોનાના કુલ 1,34,623 કેસ. રાજ્યમાં 3,431 દર્દીના મૃત્યુ. સુરત જિલ્લામાં કોરોનાના 302 નવા કેસ નોંધાયા. વધુ 5 દર્દી થયા મૃત્યુ. સુરતમાં કુલ 28,560 કેસ. 763 દર્દીના અત્યાર સુધીમાં મોત. અમદાવાદમાં કોરોનાના 210 નવા કેસ નોંધાયા. 3 દર્દીના મૃત્યુ થયા. અમદાવાદમાં કોરોનાના કુલ 36,456 કેસ અને કુલ 1,807 દર્દીના મોત. વડોદરામાં કોરોનાના 141 નવા કેસ નોંધાયા. 1 દર્દીનું મૃત્યુ. જિલ્લામાં કોરોનાથી કુલ 11,854 કેસ તો કુલ 182 દર્દીના મૃત્યુ. રાજકોટમાં કોરોનાના વધુ 158 નવા કેસ નોંધાયા. 2 દર્દીના મોત. જિલ્લામાં કોરોનાના કુલ 8,952 કેસ. અત્યાર સુધીમાં 138 દર્દીના થયા મૃત્યુ. અમરેલી સાંસદ નારાયણ કાછડિયા સંક્રમિત. સોશિયલ મીડિયામાં મેસેજથી આપી માહિતી. એમપી કાછડિયાની તબિયત હાલ સારી. સંપર્કમાં આવેલાઓને ટેસ્ટ કરવાની અપીલ. બેદરકારી. 18 દિવસ સુધી કોરોનાના દર્દીનો મૃતદેહ પડ્યો રહ્યો. હોસ્પિટલ તંત્રએ 18 દિવસ સુધી અંતિમ વિધિ કરવાનું ભૂલી ગયું. મૃતકના માતા પિતાને પણ જાણ ન થઈ. એએમસી લીધો મહત્વનો નિર્ણય. કેટલાક ખાણીપીણીના બજારો રહેશે બંધ. રાત્રે 10 થી સવારે 6 વાગ્યા સુધી બંધ રાખવા આદેશ. માત્ર પશ્ચિમ અમદાવાદના 27 વિસ્તારોનો સમાવેશ. કોઈપણ વિસ્તારમાં કરફ્યુનો આદેશ નથી. અમદાવાદના સીજી રોડ પર રાતના 10 વાગ્યા બાદ ખાણીપીણીની દુકાનો બંધ કરાવવા પોલીસનું પેટ્રોલિંગ. સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમે પણ ચેકિંગ હાથ ધર્યું. સીજી રોડના પંચવટી સર્કલ પાસેના ઓનેસ્ટ રેસ્ટોરન્ટ 10 વાગ્યા બાદ ખુલ્લી રહેતા ફટકારાયો દંડ. કોર્પોરેશને રેસ્ટોરન્ટને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો. અમદાવાદના લો ગાર્ડન પાસે આવેલું ખાણીપીણી બજાર હેપી સ્ટ્રીટ રાતે 10 વાગે સુમસામ જોવા મળ્યું. રાત 10 વાગે મોડી રાત જેવો માહોલ. અમદાવાદના વસ્ત્રાપુતળાની ફરતે જ્યાં નાસ્તાની લારીઓ ધમધમતી હોય છે ત્યાં પણ રાત્રે 10 વાગ્યા બાદ સન્નાટો. નાસ્તાની લારીઓ તો હતી જ નહીં, પરંતુ સામાન્ય લોકોની અવર જવર પણ ઘણી ઓછી થઈ.
નેતાજીના કાર્યક્રમમાં નિયમો ભૂલાયા. બોટાદમાં યોજાયો સન્માન કાર્યક્રમ. ભારતીબેન શિયાળનો સન્માન કાર્યક્રમ. કાર્યક્રમમાં સોશિયલ ડિસ્ટન્સ ભૂલાયું. સંગઠનના પદાધિકારીઓ પણ હતા હાજર. અમદાવાદમાં સિરપના નામે ડ્રગ્સનો ધંધો ચલાવવાના કેસમાં વધુ ચાર આરોપીના નામ સામે આવ્યા. માસ્ટરમાઇન્ડ ભરત ચૌધરી રાજસ્થાનમાંથી ચલાવે છે ગોરખ ધંધો. સુરતમાં વધુ એક કોર્પોરેટર વિવાદમાં. કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત વિવાદમાં. કોર્પોરેટરના સ્વાગતમાં નિયમો ભૂલાયા. સ્વાગતમાં સોશિયલ ડિસ્ટન્સ ન જળવાયું. રિપોર્ટ નેગેટિવ આવતા મળી હતી રજા. સ્વાગતમાં હાજર લોકોએ માસ્ક વગર. સુરતમાં ફરી કોરોનાની ઝપેટમાં આવી રહ્યા છે રત્નકલાકારો. રત્નકલાકારોના ટેસ્ટ કરવા માટે પાલિકાએ લીધો નિર્ણય. રાહત દરે ટેસ્ટ કરી અપાય તેવી ડાયમંડ એસોસિએશનની રજૂઆત. સુરતના વરાછા મિની બજારમાં કોરોના ટેસ્ટિંગ આયોજન. લોકોમાં જાગૃતિ માટે બેનરો લગાવવામાં આવ્યા. કોરોના મહામારી વચ્ચે લોકડાઉનમાં બંધ થયેલ ગિરિમથક સાપુતારા ખુલતા પ્રવાસીઓની ભીડ જોવા મળી. સાપુતારામાં બિનદાસ ફરતા જોવા મળ્યા પ્રવાસીઓ. નવરાત્રી પહેલા સુરતમાં ચણિયાચોળી બજાર ન ભરાયું. કોરોના મહામારીના કારણે બજાર બંધ. ખેલૈયાઓ અને ગ્રાહકોની ખરીદી નહીં. ચણિયાચોળીના વેપારીઓએ બદલ્યો વેપાર. આ વર્ષે ચાદર પોલતાનો વેપાર શરૂ કર્યો. ખેલૈયાઓ ન આવતા વેપાર બદલ્યો. વડોદરામાં રાત્રિ બજારના રેસ્ટોરન્ટ અને ફૂડ સ્ટોલ સંચાલકોને મોટો ફટકો. લોકડાઉન બાદ બજારો ખુલવા છતાં નથી દેખાતો ગ્રાહકો. ઉપરાંત કોર્પોરેશન નિયમિત રીતે માગે છે ભાડું. પાટણના વરાણા ગામમાં લોકડાઉન જાહેર. 15 દિવસ માટે લોકડાઉનની જાહેરાત. કોરોનાના એક સાથે 25 કેસ આવતા ગ્રામ પંચાયતનો નિર્ણય. ગામનું મંદિર દુકાનો સહિત સંપૂર્ણ બંધ. યાત્રાધામ અંબાજીના ચાચર ચોકમાં નહીં યોજાય નવરાત્રિના ગરબા. કોરોના મહામારીના પગલે આ વર્ષે નવરાત્રિના ગરબા ન યોજવા નિર્ણય. અમરેલીના ધારીમાં આવેલું આંબરડી સફારી પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાશે. 1 ઓક્ટોબરથી શરતોને આધીન સફારી પાર્ક ખોલવા અપાઈ મંજૂરી. નવસારીના દાંડી સ્મારક આજથી પ્રવાસીઓ માટે ખુલ્યું. કોરોનાના કારણે છેલ્લા 6 મહિનાથી પ્રવાસીઓ માટે હતું બંધ. રાજકોટમાં નવરાત્રી અંગે હજુ સુધી કોઈ નિર્ણય ન લેવાતા ખેલૈયાઓ અસમંજસમાં. બજારમાં પણ મંદીનો માહોલ. ખેલૈયાઓ અને ગ્રાહકો ન આવતા ડ્રેસીસની ખરીદી પણ ઘટી. કાર્યકરો ગરબા અંગે બોલ્યા ભારતીબેન. ભાવનગરમાં કાર્યકરો ભૂલ્યા હતા નિયમો. ભારતીબેન શિયાળે કરી સ્પષ્ટતા. ઉત્સાહમાં પગ થિરકવા લાગ્યા હોઈ શકે. જાહેરમાં ગરબા નથી રમ્યા. ઉત્સાહમાં ગરબા રમવા દોષ નથી. ભારતીબેને કહ્યું ગુજરાતના ફાળે પદ મળતા કાર્યકરોમાં ઉત્સાહ. લોકોમાં મોં મીઠું કરવા ભેગા થયા હોઈ શકે. ભાજપ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે ભારતીબેન. રાજકોટના લોધિકા સંઘમાં સરકાર તરફી નિમણૂક. અરવિંદ રેયાણી જૂથનો રહ્યો દબદબો. ભાનુ મહેતા ગૌરવસિંહ જાડેજાની વરણી. સંઘમાં મુકેશ કામાણીની વરણી. રાજકોટમાં એમ્સને લઈને કામગીરી તેજ ગતિએ. નવરાત્રી સુધીમાં આલિશાન બિલ્ડિંગનું નિર્માણ કાર્ય શરૂ થશે. 2022 સુધીમાં થશે લોકાર્પણ. જૂનાગઢના કોંગ્રેસના ધારાસભ્ય ભીખાભાઈ જોશીનો મુખ્યમંત્રીને પત્ર. ગિરનાર રોપવે સ્થળ પર સુવિધાઓમાં વધારો કરવામાં લખ્યો પત્ર. પાર્કિંગ સહિત ફૂડ ઝોન બનાવવા માંગ. બોટાદમાં મોડી સાંજે શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. વારંવાર વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન. અમરેલીના લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દહીંથરા કાચરડી સહિતના ગામોમાં વરસાદ. વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો. ગીર સોમનાથના તલાળા, ગીર અને વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ધામડવા, માથાસુળિયા, ભેટાળી, કોડીધરા સહિતના ગામોમાં વરસાદ. ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થવાની ભીતિ. ભરૂચમાં ભારે તડકા વચ્ચે વરસાદી ઝાપટું. વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક. કચ્છમાં ચોમાસાના અંતિમ ચરણ વચ્ચે વાગડમાં વરસાદ. રાપરના પલાસવામાં વિસ્તારમાં વરસાદ. વીજળીના કડાકા ફડાકા સાથે મેઘમહેર. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ. લખતર લીંબડી તાલુકામાં વરસાદી માહોલ. લીંબડી અને લખતર વચ્ચે ધીમીધારે વરસાદ. અતિવૃષ્ટિ સહાય પેકેજની જાહેરાતમાં મહીસાગર જિલ્લાનું નામ બાકાત. ખેડૂતોએ વ્યક્ત કરી નારાજગી. જિલ્લામાં ખેડૂતોને પાકને ભારે નુકસાન. ભારે વરસાદથી પાક નિષ્ફળ. સહાયમાં નામ બાકાત રહેતા કલેક્ટરને કરી રજૂઆત. ગીર ગઢડાના ખિલાવડ ગામે તલાટી મંત્રી ગેરહાજરી. 10 દિવસથી તલાટી મંત્રી આવતા ન હોવાને લઈને ખેડૂતો અને ગામ લોકોએ ભારે હાલાકી. ભારે વરસાદ બાદ દાહોદના જાલોદમાં પાકને ભારે નુકસાન. તાલુકાના ટાંડી ગામમાં ખેડૂતોનો પાક નિષ્ફળ. સરકારે જાહેર કરેલા રાહત પેકેજમાંથી દાહોદ જિલ્લાની બાદબાકી હોવાનું ખેડૂતોએ જણાવ્યું. નુકસાની માટે મુખ્યમંત્રી સહાય યોજનામાં છોટાઉદેપુર જિલ્લાને બાકાત રખાતા ખેડૂતોમાં રોષ. ચોમાસામાં પડેલા ધોધમાર વરસાદના કારણે જિલ્લાના અનેક તાલુકામાં ખેતીમાં નુકસાન, જેના કારણે ખેડૂતોને આર્થિક ફટકો. રાજકોટના ગોંડલ માર્કેટયાર્ડમાં મગફળીની અઢળક આવક થઈ. માર્કેટયાર્ડમાં રોજ 40,000 ગુણી કરતાં વધુ મગફળીની આવક. હરાજીમાં 20 કિલો મગફળીના ભાવ 800 થી 1,031 સુધી બોલાયા.
જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર. પાક સડી જતા ખેડૂતે ખેતરમાં આગ લગાવી. 40 વીઘાની જમીન પર ઉભો પાક નિષ્ફળ જતા ખેડૂતે મગફળી અને તલના પાકમાં આગ લગાવી. ગીર સોમનાથમાં નાળિયેરનું ઉત્પાદન કરતા ખેડૂતો એક વર્ષથી સફેદ માખીના ઉપદ્રવથી પરેશાન. અનેક નુસ્ખા અપનાવવા છતાં ખેડૂતોને કોઈ લાભ નહીં. અંતે ફોગિંગ દ્વારા માખીને દૂર કરવા પ્રયાસ કરી રહ્યા છે ખેડૂતો. ચાર માળની ઇમારત ધરાશાયી. મોડી રાત્રે ધરાશાયી થયેલી ઇમારતમાં 3 વ્યક્તિ ડરતા હતા, તેમના મોત. તડાકાભેર તૂટી પડેલી ઇમારતમાં 9 લોકો દટાયા. ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી 1 બાળક સહિત 3ને બચાવ્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા 6 શ્રમજીવીઓમાંથી 3 લોકોના સારવાર દરમિયાન મોત. ઇમારતનું બાંધકામ ગેરકાયદેસર હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. સાબરકાંઠાના હિંમતનગરમાં નિયમ વિરુદ્ધ બાંધકામ કરનારને પાલિકાની નોટિસ. 21 દિવસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા આદેશ. નોટિસ મળતા સ્થાનિકોમાં ફફડાટ. અમદાવાદના જુવાપુરામાં કુખ્યાત નઝીર વોરાનું બાંધકામ તોડી પડાયું. પોલીસ બંદોબસ્ત. એએમસીની ટીમે ગેરકાયદે કોમ્પ્લેક્સનું બાંધકામ તોડી પાડ્યું. નઝીર સામે નોંધાયેલા છે ગંભીર ગુનાઓ. શિક્ષણ વિભાગના સૂત્રો પાસેથી મળી માહિતી. ફી અંગે આવતીકાલે જાહેરાતની શક્યતા. આવતીકાલે સત્તાવાર જાહેરાતની શક્યતા. આવતીકાલે કેબિનેટમાં મુદ્દો રજૂ કરાશે. ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત. ફી માફી મુદ્દે કર્યું વિરોધ પ્રદર્શન. આપ કન્વીનર કિશોર દેસાઈની અટકાયત. 50થી વધુ કાર્યકર્તાઓની અટકાયત. પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા ખીચડી પ્લોટ નજીક રસ્તા રોકો આંદોલન. 1 સત્રની શાળા કોલેજની ફી માફીની માંગ સાથે કરાયો વિરોધ. 12 જેટલા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરોની અટકાયત. ગોધરા પાલિકા પ્રમુખ ગુજરાત વકફ બોર્ડ પર આક્ષેપ. પાલિકાની જમીન પચાવ્યાનો આક્ષેપ. ટ્રસ્ટે વિવાદિત જગ્યા પર બોર્ડ માર્યું હોવાનો આક્ષેપ. અમદાવાદમાં સર્વોદયનગર હાઉસિંગ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ચાલે છે પાણીની ટાંકી બનાવવાનું કામ. કામ સમય મર્યાદામાં પૂરું ન થતા ખોખરા બોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ. કચ્છ જિલ્લામાં પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષને ના સાંભળતા ધરણા. પ્રમુખની ચેમ્બરની બહાર જ વિપક્ષ દ્વારા રામધૂન બોલાવી ધરણા કર્યા. અરવલ્લીમાં સફાઈ કર્મચારીઓના ધરણા. મોડાસા કલેક્ટર કચેરી સામે અનોખો વિરોધ. રામધૂન બોલાવી કર્યો વિરોધ. પશુ દવાખાનાના સફાઈ કામદારોને છૂટા કરી દેવાતા વિરોધ. સફાઈ કામદારોને પરત લેવા માંગ. સાબરકાંઠાના તલોદમાં પાક નિષ્ફળ સહાય પેકેજનો વિરોધ. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યા દેખાવો. પોલીસે કરી 25 જેટલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત. દ્વારકાના કલ્યાણપુરમાં એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત. આવકના દાખલામાં ભૂલોના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડતું હોવાની રજૂઆત કરાઈ. રાષ્ટ્રીય કિસાન સંગઠન મહેસાણા દ્વારા કલેક્ટર કચેરીને અપાવ્યું આવેદનપત્ર. રાષ્ટ્રીય કિસાન સંગઠને કૃષિ બિલનો કર્યો વિરોધ. વિદ્યાનગરની વિદ્યામંડળની યુનિવર્સિટીની સીવીએમની જમીનનો વિવાદ. ચર્ચામાં પોલીસનો બળપ્રયોગ કરાવી જમીન પરથી યુનિવર્સિટીએ કબજો મેળવ્યાનો આક્ષેપ. હાલના મહિલા કબજેદારના પિતાને જમીન ખેડવા આપી હોવાની મહિલાની રજૂઆત. સુરતમાં પેટ્રોલિયમ કંપની પર દબાણનો બાયોડીઝલ વિક્રેતાનો આક્ષેપ. હલકી ગુણવત્તાના નામે સરકારી તંત્ર પરેશાન કરતું હોવાનો આક્ષેપ. વિક્રેતાઓએ કલેક્ટરને કરી રજૂઆત. નર્મદાના ડેડિયાપાડામાં આદિવાસીઓની જમીન હકો માટે રેલી. સરપંચ પરિષદ ગુજરાત ભાજપના પ્રમુખ સરપંચ દ્વારા રેલી કાઢી કલેક્ટરને આપ્યું આવેદન. રોકાઈ એક બ્રેક માટે. બ્રેક બાદ અન્ય સમાચાર. વેલકમ બેક. આપ જોઈ રહ્યા છો ગુજરાત સુપર ફાસ્ટ અને સમાચારોમાં આગળ વધીએ તો રાજ્યની નવનિર્મિત ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલ કચેરીનું લોકાર્પણ થયું છે. રાજ્યના શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ વકફ ટ્રિબ્યુનલ કચેરીનું લોકાર્પણ કર્યું. સુરતમાં રત્નકલાકારે 9 લાખની કિંમતના ખોવાયેલા હીરા કર્યા પરત. 4 દિવસ પહેલા ખોવાયા હતા હીરા. રત્નકલાકારની ઈમાનદારીથી વેપારી પ્રભાવિત. અમદાવાદમાં વધી રહ્યા છે ચિકનગુનિયાના કેસ. સપ્ટેમ્બર મહિનામાં નોંધાયા હતા 1234 જેટલા કેસ. રોજ નોંધાઈ રહ્યા છે 300થી 400 કેસ. સુરેન્દ્રનગર શક્તિપરા પાસે ચંદ્રનગર સોસાયટીના કોમન પ્લોટમાં ઠેર ઠેર ગંદકીના ઢેર. ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ. સ્થાનિકોની નગરપાલિકાને વારંવાર રજૂઆત છતાં બેદરકારી. રાજકોટમાં પાક નુકસાન સહાય મેળવવા ખેડૂતો 1 ઓક્ટોબરથી ફોર્મ ભરી શકશે. તમામ 11 તાલુકાના ખેડૂતો ગ્રામ પંચાયતમાં ભરી શકશે ફોર્મ. જિલ્લા કલેક્ટરે આપી માહિતી. અપક્ષ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કચ્છમાં મૃતક વકીલ દેવજી માહેશ્વરીના પરિવારને મળ્યા. 5 દિવસ બાદ મૃતદેહ સ્વીકારતા અંતિમયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. રાપરના વકીલ હત્યા કેસ મામલે જિગ્નેશ મેવાણીએ આપી પ્રતિક્રિયા. કહ્યું ન્યાય મેળવવા રોડ પર ચક્કાજામ કરવો પડે અને વિરોધ કરવો પડે દુઃખદ. કચ્છના રાપરમાં થયેલી વકીલની હત્યાના પડઘા સુરત સુધી. સુરતના વકીલોએ કલેક્ટરને આપ્યું આવેદન. આરોપીને ઝડપી કાર્યવાહી કરવા કરી માંગ. જૂનાગઢ જિલ્લા દલિત સંગઠન દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર. રાપરમાં થયેલા વકીલના હત્યારા આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ. રાપરના વકીલની હત્યા મામલે પોરબંદરમાં પણ રોષ. સૌરાષ્ટ્રમાં દલિત સંગઠન અને બહુજન સમાજ પાર્ટી દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદન. મૃતકના પરિવારને ન્યાય મળે તેવી માંગ.
અમદાવાદના નરોડામાં યુવકે કરેલા આપઘાતના કેસમાં બે લોકો સામે નોંધાઈ ફરિયાદ. સુસાઇડ નોટ વિડીયો રેકોર્ડિંગ બનાવી જુલાઈ માસમાં યુવકે કર્યો હતો આપઘાત. પ્રવાસના નાણાં ન મળતા યુવકે નાણાં ભીડમાં મૃતકે દાગીના ગીરવે મૂકી લીધી હતી લોન. વિદ્યાનગર વડતાલના બાકરોલ સ્વામી સહિત બે લોકો સામે ફરિયાદ. બોટાદના રાણપુર પાળિયાદ હાઈવે પર થયેલા હિટ એન્ડ રનમાં દંપતીનું મોત. અજાણ્યા વાહન ચાલકે વૃદ્ધ દંપતીને મારી ટક્કર. બંને વૃદ્ધ ઘટનાસ્થળે જ મોત. સુરતના કતારગામમાં 24 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ. યુવતીને લગ્નની લાંચ આપી આચર્યું દુષ્કર્મ. વરામવારુ નામના વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ દાખલ. આણંદમાં દુષ્કર્મના આરોપીને જિલ્લા કોર્ટે ફાંસીની સજા ફટકારી. 3.5 વર્ષની બાળકી સાથે આચર્યું હતું દુષ્કર્મ. રેપ વિથ મર્ડરને ધ્યાને લઈ ફાંસીની સજા. સુરતમાંથી પકડાયેલા કરોડોના એમડી ડ્રગ્સ મામલે વધુ 3 આરોપીની ધરપકડ. ડ્રગ્સનો જથ્થો મુંબઈ બોરીવલીથી લવાતો હતો. મુંબઈનો આરોપી રોહન આપતો હતો ડ્રગ્સ. આફ્રિકામાં ગુજરાતી યુવક લૂંટાયો. ભરૂચના ટંકારિયા ગામનો યુવક લૂંટાયો. રુસ્તમભાઈ નામના શખ્સની દુકાનમાં થઈ હતી લૂંટ. 4 લૂંટારોએ દુકાનમાં ચલાવી લૂંટ. બંદૂકની નાળચે દુકાનમાં કરી લૂંટ. જામનગરના ગઢકડા ગામે મોડી રાત્રે થયેલી ફાયરિંગની ઘટનાનો ભેદ ઉકેલાયો. ખુદ ફરિયાદી સરપંચે જ ફાયરિંગ કરાવ્યા હોવાનું ખુલ્યું. બે વ્યક્તિને પૈસા આપી પોતાના પર ફાયરિંગ કરાવ્યાનું ખુલ્યું. અરવલ્લીના ધનસુરામાં યુવક પર ચપ્પુથી હુમલો. અંગત અદાવતમાં યુવક પર હુમલાની ઘટના. યુવકના પેટમાં ચપ્પુ વાગતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત. જૂનાગઢના કેશોદમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો. યુવાને આત્મહત્યા કરી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. એલસીબી પોલીસ દ્વારા માર મરાતો હોવાનો આત્મહત્યા કરી આક્ષેપ કર્યો. ગીર સોમનાથના મધદરિયે ગુમ થયેલા માછીમારોનો મળ્યો મૃતદેહ. ઉણાના પારડી ગામનો માછીમાર બોટમાંથી પડી જતા દરિયામાં થયો હતો ગુમ. બનાસકાંઠાના પાલનપુર એલસીબીએ પોલીસે ઘરફોડીના અને ચોરીના 7 આરોપીને ઝડપી પડ્યા છે. આરોપીઓ પાસેથી 4 બુલેટ, 2 વૈભવી કાર જપ્ત. ભાવનગરના વિજયરાજનગરમાં બંધ મકાનમાં ચોરી. લૂંટારોએ 15 તોલા સોનું અને 8000 રોકડા લઈ ફરાર. ભરૂચના અંકલેશ્વરના ખરોડ ગામે બંધ મકાનમાંથી 4.25 લાખની માલમત્તાની ચોરી. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. દ્વારકા એલસીબી પોલીસના હાથ લાગી સફળતા. આંતર જિલ્લામાં ચોરી કરતી મહિલા પુરુષોની ગેંગને ઝડપી પાડી. અમદાવાદના સોલામાં યુવકે નોકરી આપવાના બહાને યુવતી પર ગુજાર્યો બળાત્કાર. પીણામાં કેફી દ્રવ્ય પીવડાવીને યુવતીને બેભાન કરી પીખી નાખી. પોતાની સાથે બળાત્કાર થયાની જાણ થતાં યુવતીએ કરી પોલીસ ફરિયાદ. નારોલમાં પોલીસે નરાધમ યુવકની કરી ધરપકડ. પબજી ગેમ રમવામાં વ્યસ્ત તલાટી સામે તપાસ. News18ના અહેવાલ બાદ મામલો ડીડીઓ સુધી પહોંચ્યો. તપાસ કરવા ડીડીઓએ આપી ખાતરી. પબજી રમતા સરકારી બાબુનો વિડીયો થયો હતો વાયરલ. સુરતના પાંડેસરાના વડોદ ગામમાં ખેલાયો ખૂની ખેલ. એક શખ્સ પર અજાણ્યા શખ્સોએ કર્યો હુમલો. પાંડેસરા પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ થયા દોડતા. પંચમહાલના વાટા ગામના લગ્નેતર સંબંધોમાં પત્નીએ કરી પતિની હત્યા. લગ્નેતર સંબંધો અંગે બોલાચાલી થતા ઉશ્કેરાયેલી પત્નીએ પતિને લાકડાના ફટકા મારી હત્યા કરી. દ્વારકાના વરવાડામાં યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. પત્ની અને પ્રેમી જ હત્યારા નીકળ્યા. પત્નીએ પ્રેમી સાથે મળી પતિને ઊંઘની ગોળીએ ખવડાવી મોતને ઘાટ ઉતાર્યો. અમદાવાદના કણાદી ક્લબ પાછળથી મળ્યો મૃતદેહ. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક સફાઈ કર્મચારી હોવાનું સામે આવ્યું. વડોદરામાં સ્પા સંચાલક વિરુદ્ધ તેની પત્ની અત્યાચાર અને વ્યભિચારની કરી ફરિયાદ. સ્પામાં રાખેલી દર્શીન યુવતી સાથે પ્રેમ સંબંધમાં પત્ની સાથે મારઝૂડ કરતો હોવાનો આક્ષેપ. બનાસકાંઠાના પાલનપુર સિવિલમાંથી સંક્રમિત આરોપી થયો ફરાર. કોરોનાની સારવાર હેઠળ હતો આરોપી. પોલીસને ચકમો આપી આરોપી ફરાર. બનાસકાંઠાના દિયોદરના રૈયા ગામે મારામારીની ઘટના. બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે બોલાચાલી બાદ અથડામણ. મારામારીમાં 4 લોકો ઇજાગ્રસ્ત. દ્વારકામાં એલસીબીએ ચોરીને અંજામ આપતી ગેંગના 6 સભ્યોને ઝડપી પાડી. 1,21,600ના મુદ્દા માલ સાથે 20 ચોરીનો ભેદ ઉકેલ્યો. સુરત પોલીસનો વિડીયો વાયરલ. પોલીસ રૂપિયા લેતી હોય તેવો વિડીયો. પૂના પોલીસ સ્ટેશનના કર્મચારી કેમેરામાં કેદ. વાહન રોકી પૈસાની ઉઘરાણીનો આક્ષેપ. 500ની માગણી કરી 200માં પતાવટ કરી. બનાસકાંઠાના લાખણી પંથકમાં દારૂડિયાનો આતંકનો વિડીયો થયો વાયરલ. દારૂ પીને આતંક મચાવતા ઇસમને ટ્રેક્ટરના પાછળના ભાગે બાંધીને ઘેર લઈ જવાયો. પાકિસ્તાન મરીન ચાચિયાની દાદાગીરીથી લઈ બોટ એસોસિએશનની પત્રકાર પરિષદ. માછીમારોએ પીએમ મોદી પાસેથી સુરક્ષાની કરી માંગ. મત્સ્યપાલન ક્ષેત્રે આધુનિકરણ કરવા માછીમારોની અપીલ. સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં આગ. કોવિડ આઇસોલેશન વોર્ડમાં આગ લાગી. આગ લાગતા દર્દીઓ અને સ્ટાફમાં દોડધામ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તાપીના વ્યારાના લખાલી ગામ પાસે મારુતિ વાનમાં લાગી આગ. જંગલ ખાતાના લાકડા કાપવા માટે કામદારોને લઈ જતી વાનમાં આગ લાગી. સદનસીબે જાનહાનિ ટળી.
સુરતના કટોદરા વિસ્તારમાં બાઇકમાં આગ લાગી બાઇક ચાલુ કરતા જતા બની ઘટના સ્થાનિક લોકોએ પાણી છાંટી આગ પર કાબૂ મેળવ્યો ગીર સોમનાથમાં એક કંપનીમાં ગેસ લીકેજની ઘટના સૂત્રાપાડા જીએસસીએલ કંપનીમાં ગેસ લીકેજ ઓપરેટ પ્લાન્ટની અંદર એમોનિયા ગેસ લીકેજ ગેસ ગળતરથી 5 કર્મચારીઓને અસર 5-1 કર્મચારીઓને હોસ્પિટલ ખસેડ્યા વલસાડના રામજી ટેકરા વિસ્તારમાં વૃદ્ધ દંપતી સાથે છેતરપિંડી એકલા રહેતા વૃદ્ધ પાસેથી સોનાની બંગડી પડાવી બે લોકોએ કરી છેતરપિંડી સોનાના દાગીનાને 500 રૂપિયાના નોટનો સ્પર્શ કરી મુહૂર્ત કરવાનું કહ્યું વૃદ્ધા પાસેથી લીધી બંગડી વૃદ્ધાએ બંગડી કાઢતા જ બંગડી લઈ ફરાર થઈ ગયા લૂંટારો અમદાવાદના થલતેજ વિસ્તારમાં દોઢા દિવસે લૂંટ બંદૂકના નાળીએ તસ્કરોએ લૂંટ ચલાવી ઝાયડસ હોસ્પિટલના ડોક્ટરના ઘરે તસ્કરો ત્રાટક્યા અમદાવાદના સાળંગપુરમાં ચપ્પલના મારથી વેપારીને માર માર્યો પોલીસ દ્વારા માર માર્યા હોવાનો વેપારીનો આક્ષેપ માસ્ક ન પહેરતા પોલીસે માર્યા હોવાનો આક્ષેપ સમગ્ર મામલે વિડીયો વાયરલ બનાસકાંઠામાં બાઇક સવાર દંપતીને નડ્યો અકસ્માત રસ્તામાં ઢોર આવી જતા દંપતી રસ્તા પર પટકાયા પાછળથી ટ્રેલર ફરી વળતા પત્નીનું મોત પતિ ઇજાગ્રસ્ત રાજપીપળા ડેડિયાપાડા મુખ્ય હાઈવે પર બે ટ્રકનો અકસ્માત અકસ્માતના પગલે 10 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પંચમહાલ જિલ્લાના ગોધરા દાહોદ હાઈવેના ઓરવાડા પાસે ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારી બાઇક સવારનું ઘટનાસ્થળે મોત અરવલ્લી જિલ્લા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા વીસી ઓપરેટરનો વિરોધ 1 વર્ષની મગફળીની નોંધણી માટેનું કમિશન મળતા વિરોધ જિલ્લામાં ફરજ બજાવતા 302 કર્મચારીઓનો વિરોધ વાપીના ઉદ્યોગપતિઓ માટે સુપ્રીમ રાહત ઉદ્યોગોના એક્સપાન્શન માટે લાગેલી રોક પર સુપ્રીમ કોર્ટે સ્ટે મૂક્યો એનજીટીએ ઉદ્યોગોના એક્સપાન્શન પર લગાવી હતી રોક સુરતમાં કાપડ માર્કેટમાં થતી છેતરપિંડી નોકરીને લગતી માહિતી લોકો સુધી પહોંચાડવા એપ્લિકેશન અર્જુન નામની એપ્લિકેશનમાં 175 કાપડ માર્કેટના વેપારીઓની માહિતી સુરત માર્કેટાઇલ એસોસિએશને બનાવી એપ ગુજરાત વિધાનસભાના શ્રેષ્ઠ ધારાસભ્ય શ્રી 2019નો એવોર્ડ મોહનસિંહ રાઠવાને મળ્યો સૌપ્રથમ એવોર્ડ મોહનસિંહ રાઠવાને મળતા પાવી જેતપુર ખાતે સન્માન સમારંભ યોજાયો લીંબડી સિવિલ હોસ્પિટલમાં વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી આયુર્વેદિક અને આયુષ વિભાગમાં દર્દીઓનું બીપી સુગર સહિત હેલ્થ ચેકઅપ કરી આપવી ઉજવણી કરવામાં આવી આણંદ જિલ્લાના ઉમરેઠ શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ વાહન પાછળ દોડાન દોડતા સર્જાઈ છે અકસ્માત રખડતા શ્વાનના ત્રાસથી સ્થાનિકો ત્રાહિમામ ગીર સોમનાથના ઉનાના ખાપટ ગામના ખેતરમાં સિંહબાળ સાથે સિંહણના ધામા ખેતરમાં મસ્તી કરતા સિંહબાળનો વિડીયો થયો વાયરલ ભારતીય નૌસેનાનું જહાજ આઈએનએસ વિરાટ પૂર્ણ કરી પોતાની અંતિમ સફર અલંગશીપ બ્રેકિંગ યાર્ડના પ્લોટ નંબર 9માં રાખવામાં આવશે 30 વર્ષ સુધી ભારતીય નેવીમાં સેવા આપનાર આઈએનએસ વિરાટ વર્ષ 2017માં થયું સેવાનિવૃત્ત હવે આઈએનએસ વિરાટને અલંગશીપ બ્રેકિંગમાં તોડી પડાશે આઈએનએસ વિરાટે લગભગ 6 દાયકા સુધી આપી પોતાની સેવા પોતાના સેવાકાળમાં આઈએનએસ વિરાટે 10 લાખ કિલોમીટરથી પણ વધુનું અંતર કાપ્યું ભાવનગરના અલંગ ખાતે આઈએનએસ વિરાટની વિદાય સેરેમની યોજાઈ કાર્યક્રમ બાદ આઈએનએસ વિરાટને અપાઈ અંતિમ સલામી કોરોના મહામારીમાં સોમનાથ મહાદેવમાં ભક્તોની હાજરીમાં ઘટાડો સામાન્ય દિવસોમાં 8-10ની હાજરી સામે આજે માત્ર 2000 ભાવિક ભક્તો આવે છે દર્શન માટે નવરાત્રીમાં ભક્તો માટે ખુલ્લું રહેશે અંબાજી મંદિર ગાઈડલાઇન્સના પાલન સાથે ભક્તો કરી શકશે દર્શન ભગવાન દ્વારકાધીશ જગત મંદિરમાં શ્રદ્ધાળુઓએ કર્યું 550 ગ્રામ ચાંદીનું દાન અમદાવાદના શ્રદ્ધાળુઓએ 550 ગ્રામના ચાંદીની ઉપર સોનાનું પાણી ચડાવેલો મુગટ અર્પણ કર્યો તો એ સાથે ગુજરાત સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું જ આગળ અપડેટ માટે જોડાયેલા રહો ન્યૂઝ 18 સાથે નમસ્કાર